नमस्कार विद्यार्थी मित्रों, अकाउंट पार्ट टू चैप्टर नंबर चार नाणाकीय पत्रकों विश्लेषण एमनी अंदर अपने आगे जोईए तो उदाहरण नंबर पांच नी अंदर अपने जोईए तो नीचे आपेल विगतों ना आधारे तुलनात्मक नफानुकसान पत्रक तैयार करो। तुलनात्मक नफानुकसान पत्रक तैयार करवानो छे तो तुलनात्मक नफानुपत्रक माटे आपणे नमूनो बनावीए छीए। વિગત નોંધ નંબર 31316 રૂપિયામાં 31317 રૂપિયામાં વધારો ઘટાડો રૂપિયામાં વધારો ઘટાડો ટકા 1 2 3 4 5 = 4 - 3 6 = 5/3 × 100 વિગતોની અંદર જોઈએ તો સૌપ્રથમ વેચાણની ઉપજ આપેલી છે ત્યાર પછી પુનઃવેચાણ માટેની ચોખ્ખી ખરીદી ખર્ચ છે સ્ટોકમાં ફેરફાર ખર્ચ છે અન્ય ખર્ચાઓ એ પણ ખર્ચ છે અન્ય ખર્ચાઓની અંદર શું કીધું તો કે વેચાણ પડતરની ટકાવારી તો વેચેલ માલની પડતર વેચાણ પડતરની ટકાવારી એટલે કે વપરાયેલ વેચેલ માલની પડતર તો વેચેલ માલની પડતરનું સૂત્ર છે વેચેલ માલની પડતર બરાબર ચોખ્ખી ખરીદી પ્લસ સ્ટોકમાં ફેરફાર પ્લસ હોય તો પ્લસ થાય માઇનસ હોય તો માઇનસ એટલે અહીંયા આવી રીતે લખી શકાય પ્લસ કે માઇનસ સ્ટોકમાં ફેરફાર હવે આપણે જોઈએ ત્યાર પછી એક આવક વેરામાં 30% તો સૌપ્રથમ એટલે વિગતનું ખાનું તૈયાર કરવું પડશે તો વિગતના ખાનાની અંદર જોઈએ તો સૌપ્રથમ શું આવશે તો કે વેચાણની ઉપજ અન્ય આવકો છે ને એટલે પ્લસ કરવાની થશે નહીં એટલે કુલ આવકો સરવાળો કરવો પડશે નહીં અન્ય પર આવકો નથી એટલે તો હવે સીધા ખર્ચાઓ તો અહીંયા ખર્ચાઓ આપણે દર્શાવીએ તો ખર્ચાઓમાં કોનો સમાવેશ થશે તો કે એક તો પુનઃ વેચાણ માટેની ચોખ્ખી ખરીદી ત્યાર પછી સ્ટોકમાં ફેરફાર આપેલ છે અને ત્રીજું આપે છે અન્ય ખર્ચ વેચાણની ઉપજ છે અને કુલ ઉપજ ગણીએ એમાંથી આ કુલ ખર્ચાઓ બાદ કરવા પડશે આનો સરવાળો કરીએ એટલે આપણને કુલ ખર્ચા મળે એ કુલ ખર્ચા બાદ કરીએ એટલે આપણને શું મળે તો કે આવક વેરા પહેલાનો નફો એમાંથી માઇનસ આવક વેરો કેટલો કે 30% તો બાદ કરીએ તો આપણને શું મળે તો કે આવક વેરા બાદનો નફો તો હવે આપણે જોઈએ તો સૌપ્રથમ પહેલા જો આનો લખવાનું તો કે 2016 તો 2016 ની અંદર વેચાણ ની ઉપર તો કે 9 લાખ ચોખ્ખી ખરીદી તો કે 6 લાખ સ્ટોકમાં ફેરફાર 50,000 અન્ય ખર્ચા 12 લાખ પણ કોના તો કે વેચેલમાં નિપડતર તો વેચાણ પડતર તો કે ચોખ્ખી ખરીદી પ્લસ સ્ટોકમાં ફેરફાર તો પેલા આપણે લખી દઈએ 2016 માટે વેચાણ પડતર કેટલી થાય તો કે ખરીદી કેટલી 6 લાખ સ્ટોકમાં ફેરફાર કેટલો 50,000 આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા મળે તો કે 6,50,000 એવી જ રીતે 2017 ની અંદર ચોખ્ખી ખરીદી કેટલી થશે તો કે 9 લાખ આપેલી છે સ્ટોકમાં ફેરફાર કેટલો આપેલો છે તો કે 50,000 આપેલો છે પ્લસ જ છે તો પ્લસ જ થશે તો 9,50,000 થશે આના આધારે ખર્ચ ગણવાના છે અન્ય ખર્ચ તો કે 2016 માં વેચાણ પડતર 6,50,000 એના કેટલા ટકા તો કે 12% વેચાણ પડતર 6,50,000 ના 12% ગુણ્યા 12/100 તો કેટલા આવશે તો કે 78,000 અને 2017 માટે ગણતરી કરીએ તો 9,50,000 ના કેટલા ટકા કીધા તો કે 10%
10 ના 100 એટલે 95000 આવશે તો આ બંને અન્ય ખર્ચ આપણે મળી આ વર્કિંગ નોટ દાખલામાં જવાબના ભાગ રૂપે લખવી પડે અન્ય ખર્ચ કેટલા તો કે 16 તો કે 78 તો હવે આપણે આનો સરવાળો કરીએ તો કુલ ખર્ચ કેટલો થશે તો કે 728000 9 લાખ માંથી 728000 રૂપિયા આપણે બાદ કરીએ તો 172000 172000 ના 30% તો કે 51600 અને 51600 માંથી બાદ કરીએ તો આપણને મળે 120400 આવો કે બાદનો નફો આવી જ રીતે 2017 નું ખંડ તૈયાર કરીએ તો સૌપ્રથમ વેચાણની ઉપજ તો કે 15 લાખ ચોખ્ખી ખરીદી 9 લાખ સ્ટોકમાં ફેરફાર 50000 અન્ય ખર્ચા તો આપણે કોઈ તા કેટલા 55000 આ ત્રણેયનો સરવાળો કરી તો કેટલા થાય 10,45,000 15 લાખમાંથી 10,45,000 રૂપિયા આપણે બાદ કરીએ તો 4,55,000 રૂપિયા નફો 4,55,000 ના 30% તો કે 4,55,000 ના 30% કરીએ તો 1,36,500 અને એ બાદ કરીએ તો 3,18,500 હવે વધારો ઘટાડો રૂપિયામાં તો 5 = 4 - 3 15 લાખમાંથી 9 લાખ જાય તો 6 લાખ 9 માંથી 6 જાય તો 3 લાખ 50 માંથી 50 જાય કઈ નહીં 95000 માંથી 78000 રૂપિયા બાદ કરીએ તો 17000 10,45,000 માંથી 7,28,000 બાદ કરીએ તો 3,17,000 4,55,000 માંથી 1,72,000 બાદ કરીએ તો 1,83,000 અને 1,36,500 માંથી 51,600 બાદ કરીએ તો 84,900 3,18,500 માંથી 1,20,400 બાદ કરીએ તો 1,98,100 વધારો ઘટાડો ટકા તો કે 6/5 / 3 × 100 તો 6,00,009,100 તો કે 66.67 3,00,006,00 તો કે 50 અહીંયા ડેસ છે તો અહીંયા ડેસ 17,00,078,000 × 100 21.79 3,70,000 / 7,28,000 × 100 43.54 2,83,000 / 1,72,000 × 100 163.54 89,84,900 / 51,600 163.54 અને 198,100 / 1,20,400 × 100 163.54 આટલો આપણો ઉદાહરણ નંબર 5 ઉદાહરણ 6 જોઈએ નીચે આપવામાં આવેલ વિગતોના આધારે તુલનાત્મક નફાનુકસાનનું પત્રક બનાવો વિગતો આપેલી છે એના આધારે તુલનાત્મક નફાનુકસાનનું પત્રક તૈયાર કરવાનું છે તો વિગતોની અંદર જોઈએ તો વેચાણની ઉપજો પુનઃવેચાણ માટેની ચોખ્ખી ખરીદી સ્ટોકમાં ફેરફારો અન્ય ખર્ચાઓ વેચાણની ટકાવારી અને અન્ય આવકો વેચાણની ટકાવારી આવકવેરાનો દર આ એક દાખલો એવો છે કે જ્યાં વેચાણની ઉપજોની સાથે અન્ય ઉપજો આપેલી નથી અલગ છે પણ આપણે તો બંને સાથે જ લખવાની છે તો સૌપ્રથમ વિગતનું ખંડ આપણે કોષ્ટકની અંદર લખીએ તો કોષ્ટક તો આપણો એ જ બનશે 6 ખાના વાળો 1 2 3 4 5 6 5 = 4 - 3 6 = 5/3 × 100 તો
તો આની અંદર જોઈએ તો સૌપ્રથમ વિગતની અંદર શું લખશું તો કે વેચાણની ઉપજ એમની અંદર તો કે પ્લસ અન્ય આવકો આ બંનેનો સરવાળો કરીએ એટલે આપણને મળે કુલ ઉપજ હવે તો કે અહીં આવશે ખર્ચાઓ તો ખર્ચાઓ આપણને જે આપેલા છે એટલા જ લખવાના છે તો કયા કયા આપેલા છે તો કે પુનઃ વેચાણ માટેની ચોખ્ખી ખરીદી ત્યાર પછી સ્ટોકમાં ફેરફારો અને અન્ય ખર્ચાઓ ત્રણ ખર્ચાઓ છે ત્રણે ત્રણનો સરવાળો કરીએ એટલે આપણને મળે કુલ ખર્ચા હવે આપણે આગળ જોઈએ તો કુલ ઉપજોમાંથી કુલ ખર્ચ બાદ કરવાનો તો શું મળે તો કે આવક વેરા પહેલાનો નફો એમાંથી માઇનસ આવક વેરો કેટલો તો કે 30% ત્રીસ ટકા આવક વેરો બાદ કરીએ એટલે શું મળશે તો કે આવક વેરા બાદનો નફો હવે તો કે તારીખ 31/3/16 રૂપિયા તો તારીખ 31/3/16 રૂપિયામાં આપણને આપેલ છે સૌપ્રથમ વેચાણની ઉપજ કેટલી તો કે 18 આ વેચાણ છે 18 અન્ય આવકો તો નહોતી પણ વેચાણના 10% વેચાણની ટકાવારી આપેલી છે અને કેટલા ટકા કીધું 10% તો વેચાણના 10% એટલે કે 18 લાખના 10% આપણે કરીએ તો 18 લાખ × 10^100 તો કેટલા થાય તો કે 1,80,000 તો અહીંયા અન્ય આવકો 1,80,000 આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા આવશે તો કે 19,80,000 ત્યાર પછી ખર્ચાઓની અંદર જોઈએ તો પુનઃ વેચાણ માટેની ચોખ્ખી ખરીદી તો પુનઃ વેચાણ માટેની ચોખ્ખી ખરીદી કેટલી હતી તો 5 લાખ સ્ટોકમાં ફેરફાર તો 1 લાખ અન્ય ખર્ચાઓની ટકાવારી એની કેટલી તો કે 40% કોના તો કે વેચાણ તો 18 લાખના 40% ખર્ચની આપણે ગણતરી કરીએ અહીંયા તો કે 18 લાખના કેટલા ટકા તો કે 40% એટલે 40/100 તો 18 લાખના 40% તમે કરો તો કેટલા મળે તો કે 7,20,000 અહીંયા ખર્ચની અંદર 7,20,000 તો કુલ ખર્ચા કરીએ તો કેટલા થશે તો કે 13,20,000 19,80,000 માંથી 13,20,000 રૂપિયા બાદ કરીએ એટલે 6,60,000 આવક વેરા પહેલાનો નફો એના 30% તો કેટલા થશે તો કે 1,98,000 અને 6,60,000 માંથી 1,98,000 રૂપિયા બાદ કરીએ એટલે 4,62,000 આવી જ રીતે 2017 નું ખાતું બનાવશું તો 17 ની અંદર સૌપ્રથમ વેચાણની ઉપજ તો કે 15 લાખ અન્ય આવકો તો કે 15 લાખના 12% અહીંયા આપણે ગણતરી કરીએ તો 15 લાખના 12% તો કે 1,80,000 અહીંયા 1,80,000 તો કુલ ઉપજો કેટલી થશે તો કે 16,80,000 ખર્ચાઓ તો કે પુનઃ વેચાણ માટેની ચોખ્ખી ખરીદી 6 લાખ સ્ટોકમાં ફેરફાર તો કે 1,60,000 અન્ય ખર્ચાઓ તો કે 45% કોના તો કે વેચાણ 15 લાખના 45%
15 લાખ ના કેટલા ટકા તો 45 ને 45 ના છે 900 અહીંયા અન્ય ખર્ચાઓની અંદર 6,72,000 સરવાળો કરી તો કેટલો આવશે તો કે 14,35,000 ત્યાર પછી આવકવેરા પહેલાનો નફો તો કે 16,80,000 માંથી 14,35,000 રૂપિયા બાદ કરીએ 2,45,000 એના 30% આવકવેરો તો કે 73,500 અને આવકવેરા બાદનો નફો 2,45,000 માંથી 73,500 બાદ કરીએ તો 1,71,500 હવે તો કે વધારો ઘટાડો રૂપિયામાં તો બાદબાકી કરીએ તો 5 બરાબર 4 માઈનસ 3 એટલે કે 15 લાખ માંથી 18 લાખ જાય તો માઈનસ 3 લાખ 1,80,000 માંથી 1,80,000 તો કાય આવશે નહીં 16,80,000 માંથી 19,80,000 તો કે માઈનસ 3 લાખ 6 લાખ માંથી 5 લાખ તો કે 1 લાખ એ પ્લસ આવશે 1,60,000 માંથી 1 લાખ તો કે 60,000 6,75,000 માંથી 7,20,000 તો કે માઈનસ 45,000 માઈનસ આવે એટલે કૌંસમાં લખવાનું 14,35,000 માંથી 13,20,000 તો કે 1,15,000 2,45,000 માંથી 6,60,000 તો કે 4,15,000 माइनस अवश्य 75,500 માંથી 1,98,000 રૂપિયા બાદ કરીએ તો 1,24,500 પણ કેવા તો માઈનસ અને 1,71,500 માંથી 4,62,000 રૂપિયા બાદ કરીએ 2,90,500 એ પણ માઈનસ 6/5/3×100 6/5/3×100 તો અહીંયા આપણે ભાગાકાર કરીએ તો 3,18,000×100 તો કે 16.67 પણ કેવા માઈનસ તો ચાઈ ડેશ છે તો અહીંયા ડેશ 3,19,80,000×100 તો કે 15.15 માઈનસ 1,05,000×100 60,000/1,00,000×100 તો કે 60 45,000/7,20,000×100 તો કે 6.25 પણ કેવા માઈનસ 1,15,000/13,20,000×100 તો કે 8.1 4,15,000/6,60,000×100 તો કે 62.88 1,24,500/1,98,000 62.88 અને 2,90,500/4,62,000 તો કે 62.88 આથી ઉદાહરણ નંબર 5 અને 6 હજુ આપણે ટેક્સ્ટબુક ની અંદર એક નમપત્રકનો દાખલો બાકી છે 7મો દાખલો એ આગળના લેક્ચર્સ ની અંદર કરશું થેન્ક યુ